ફેસબુક પેજમાં એડમિન અથવા એડિટર કેવી રીતે ઉમેરવા તે વિશે જાણો. તમારા વિચારો, તમારી કળા, તમારા પ્રોડક્ટ્સ દુનિયામાં વધુમાં વધુ લોકોને પહોંચાડવા હોય તો ઇન્ટરનેટ, ફેસબુક, યુટ્યુબ, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને બીજા સોશિયલ મીડિયા બહુ જ મહત્ત્વના માધ્યમ છે. સાધારણ લોકોને ઇન્ટરનેટનું જ્ઞાન ન હોવાને લીધે વ્યાવસાયિક મદદ લેવી પડે છે, જે ઘણીવાર ખૂબ જ મોંઘી પડે છે. ફેસબુક વાપરવા માટે એક સરળ રસ્તો છે કે કોઈ અનુભવી વ્યક્તિની મદદ લેવી. એ લોકો પોતાના ઘરેથી અથવા પોતાની ઓફિસથી તમને મદદ કરી શકે તો બંનેનો ઘણો સમય બચે. તે માટે તમારે તેમને તમારા પેજના એડિટર કાં તો એડમિન બનાવવા પડે. આવો જોઈએ કે તમે એ કામ કેવી રીતે કરી શકો. ફેસબુક પેજમાં એડમિન અથવા એડિટર કેવી રીતે ઉમેરવા તે વિશે જાણો. સૌથી પહેલાં તમારું ફેસબુક પેજ ખોલો. જરૂર પડે તો સાઇન ઇન કરો. એમાં તમે જે પેજ બનાવ્યું છે એ પેજ ઉપર જાઓ. ત્યાં રાઇટ હેન્ડ સાઈડમાં ટોપ ઉપર તમને એડિટ પેજ ઇન્ફોનું બટન દેખાશે. તેના પર ક્લિક કરો. ડાબી કોલમમાં પેજ રોલ્સ પર ક્લિક કરો. ડાબી કોલમમાં બહુ બધી આઇટમો બતાડશે. તેમાં ઉપરથી પાંચમું કે છઠ્ઠું આઇટમ છે પેજ રોલ્સ. તેના પર ક્લિક કરો. તમારા એક નવું પેજ રોલ્સનું ફોર્મ જેવું ખુલશે. એ ફોર્મમાં તમારા કોન્ટેક્ટમાંથી જેને એડમિન અથવા એડિટર બનાવવા હોય તેનું નામ લખો. ફેસબુક તમને પાસવર્ડ માટે પૂછશે અને એ પાસવર્ડ તમારો કરેક્ટ નાખ્યા પછી એ એક્સેપ્ટ કરશે. ફેસબુક તેમને સંદેશો મોકલશે. તમારા મિત્ર એ સંદેશાનો સ્વીકાર કરશે. પછી તમારા પેજ પર એ લોકો લખી શકશે. આ અને આવી બધી ઉપયોગી ટ્રિક્સ માટે અને વિવિધ સલાહો માટે અમારી આધુનિક ટેકનોલોજી, મોડર્ન ટેકનોલોજી ઇન ગુજરાતીમાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. એમાંના વિડીયો જુઓ અને તમારું કામ સરળ બનાવો.